અદભુત ક્ષણ હતી કે અમને સ્પેશિયલ યાદ કરી અમને બોલાવવામાં આવે કે બીના તમે આવો મળવા માટે. એટલે રામનાથ કોવિંદ સાહેબને બીજી વખત મળ્યા. એનાથી એક બીજી વખત શું કે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એવોર્ડ વખતે ડિસેમ્બર 2024માં આપણા માનનીય જે રાષ્ટ્રપતિ જે છે દ્રૌપદી મુર્મુ એમના હાથે પણ એમને એને સન્માનિત કરવામાં આવ્યું. એટલે 18 વર્ષથી નીચેના બાળકમાં આ ઓમ એક બાળક એવું છે માત્ર કે જેને બંને ટર્મના રાષ્ટ્રપતિના હાથે એને સન્માનિત થવા. નમસ્કાર મિત્રો, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે આજના ખાસ એપિસોડમાં ધ ગાઇડિંગ વોઇસ નવી દિશા નવો રસ્તો. મિત્રો, આજે મારું સન્માન છે કે આજે આપણા પ્લેટફોર્મ પર એક દૈવિક પ્રતિભા જોડાયા છે. દૈવિક પ્રતિભા એટલા માટે કહું છું કારણ કે તે કોઈ ભગવાનના ચમત્કારથી ઓછી નથી. નામ છે તેમનું ઓમ વર્ષા જિગ્નેશ વ્યાસ. પોતે 90% CP+ MR હોવા છતાં પણ 5000થી પણ વધારે સંસ્કૃતના શ્લોકો તેમને કંઠસ્થ છે અને 1000થી પણ વધારે સ્ટેજ પરફોર્મન્સ આપી ચૂક્યા છે. લિમ્કા, એશિયા, ઇન્ડિયા, વર્લ્ડ સહિત 20 જેટલા બુક રેકોર્ડ્સમાં તેઓનું નામ નોંધાયેલું છે. ને ગર્વની વાત એ છે કે આપણા બબે ભારતના રાષ્ટ્રપતિ તથા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ તેમની પ્રતિભાને માન આપ્યું છે. આ દૈવિક પ્રતિભા પાછળ મિત્રો માતાની અનંત સેવા છે અને પિતાનો અતૂટ વિશ્વાસ છે. તો ચાલો આજે ઓમની જે સફર છે, જે યાત્રા છે તે વિશે જાણીશું. જિગ્નેશભાઈ, ઓમની અંદર આ અદ્ભુત ક્ષમતા છે શ્લોકો સ્મરણ રાખવાની, એ તમને ક્યારે નોંધમાં આવી? ઓમ નો જન્મ થયો અને એને જયારે આપણે પારણામાં સુવાડતા હતા ત્યારે મારા માતા પિતા એને હાલરડા સંભળાવતા હતા, લોરી સંભળાવતા હતા. પણ એને હાલરડા સાંભળીને બિલકુલ પોતાનો અણગમો વ્યક્ત કરતો હતો અને ચીડચીડા પણ મહેસૂસ કરતો હતો. એટલે અમને ખ્યાલ આવ્યો કે એને હાલરડા ગમતા. એટલે મારા માતા પિતા એને સ્ટાર્ટ કર્યું. હનુમાન ચાલીસા છે, ગાયત્રી મંત્ર છે, ગાયત્રી ચાલીસા છે, દત્ત બાવની છે, સાંઈ બાવની છે, એ પ્રકારના સંસ્કૃતના શ્લોકો એને સંભળાવવાનું સ્ટાર્ટ કર્યું. અને સાંભળતા સાંભળતા અમને એવું લાગ્યું કે ના ભાઈ એનામાં અદ્ભુત કોઈ પરિવર્તન આવતું હોય એવું લાગી ગયું. જ્યારે એને જે ગમતી વસ્તુ એને મળતું હોય એને એવું લાગી રહ્યું છે. એટલે અમે રેગ્યુલર પછી એને સંભળાવતા ગયા. અને તમને ક્યારે એમ લાગ્યું કે આ બાળક અમારું સંતાન સામાન્ય નથી પણ ભગવાનનો એક દિવ્ય ચમત્કાર છે જે અમારી સમક્ષ આવ્યો છે? જેમ જેમ સમય પસાર થતો ગયો એટલે એને હારડામાં અમે શું કરીએ કે સુંદરકાંડ લગભગ 1.5-2 કલાકનું સુંદરકાંડ હોય. સુંદરકાંડ અમે ચાલુ કરી દઈએ, એના પ્રવૃત્તિમાં મસર સાંભળતો રહે, અમે અમારા કામ કરતા રહીએ. અને સાથે સાથે સમય પસાર થતો ગયો. 3.5 વર્ષની ઉંમર થઈ અને એ સુંદરકાંડ એની કાલી ભાષામાં જોડે જે દુહા છે, છંદ છે, ચોપાઈ છે એ સાથે સાથે ગાવા લાગતો. ત્યારે અમને ખબર પડી કે એને સુંદરકાંડ આવડી ગયું છે ઓલરેડી. અને 4 વર્ષની ઉંમરે એનો હનુમાન ચાલીસાનો આપણે પ્રથમ શિષ્યો કરેલો. 4 વર્ષની ઉંમરમાં જ 3.5 વર્ષમાં તમને ખબર પડી અને 4 વર્ષથી એને બધું કંઠસ્થ થવા લાગ્યું. આજે ઓમને 5000થી પણ વધારે શ્લોકો યાદ છે, સ્મરણ છે, કોઈ લાઈન ગાય તો એના પાછળ પછી ચાલુ કરે છે. આ જે અદ્ભુત પ્રક્રિયા છે એ અમને જેમ કીધું કે 5000થી વધુ સંસ્કૃતના શ્લોકો મોઢે કંઠસ્થ છે. એમની લિસ્ટ ઘણું લાંબુ છે. રાઈટ નાઉ એ અમને પોતાને ચેલેન્જ કરી રહ્યો છે કે હવે તમે મને કંઈક નવું શીખવાડો તો મને આવડે. અમે અમે અત્યારે શું કરી ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરી અને જેટલું પણ આપણને ખ્યાલ આવતો હોય, આપણા જેટલી સમજશક્તિમાં હોય એ પ્રમાણે એને શીખવાડીએ છીએ. અને લગભગ એને 2 કે 3 વખત સંભળાવવા ગયા ત્યારે ચોક્કસ એને પોતાને એને યાદ રહી જતું હોય છે. અને જેમ કીધું કે એને ગીતાના 18 અધ્યાય મોઢે કંઠસ્થ છે. એને એની ઉંમર જયારે 3.5 વર્ષની હતી ત્યારથી એને સુંદરકાંડ જેવા જે પાઠ છે આપણા એ મોઢે કંઠસ્થ છે. કબીરવાણીના 7 વોલ્યુમ છે, 7 વોલ્યુમ એને મોઢે છે. દુર્ગા સપ્તશતીની વાત કરીએ, દુર્ગા સપ્તશતીના લગભગ 16 અધ્યાય એને મોઢે કંઠસ્થ છે. એને ઉપનિષદ એને મોઢે છે. એટલે ઘણા શિવ તાંડવ, શિવ લિસ્ટ એનું ઘણું લાંબુ છે પણ એને ઘણા બધી વસ્તુ એને મોઢે કંઠસ્થ છે.
વાત કરીશ આના રેકોર્ડ્સની, લિમ્કા, એશિયા, ઇન્ડિયા, વર્લ્ડ 20 જેટલા રેકોર્ડ બુક્સમાં ઓમનું નામ નોંધાયેલું છે. તો આ રીતે શરૂ થઈ અને આ વિશે થોડું જણાવો. એનું સૌથી પ્રથમ નામ એનું નોમિનેટ થયું લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં, અને જેના માટે મારે ઘણો પ્રયત્ન કરવો પડ્યો. ઘણી બધી થોડી ફાઇટ આપવી પડી મારે, કારણ કે એ લોકોનું દ્રઢપણે એવું માનવું હતું કે ભાઈ આ એક રેકોર્ડ જે છે એ અનક્રેકેબલ રેકોર્ડ છે, ના ભૂતો ના ભવિષ્યથી જોવો છે. કારણ કે એક દિવ્યાંગ બાળક હોય શારીરિક રીતે અને માનસિક રીતે 90%, અને એને આટલી બધી અદ્ભુત પ્રતિભા હોય, એટલે ભવિષ્યમાં એવું બાળક થાય અને આવો રેકોર્ડ ક્રેક કરે એમના માટે ઘણું ડિફિકલ્ટ બેઝિકલી લાગતું હતું. એટલે આ રેકોર્ડ લેવા માટે તૈયાર થતા નતા, એટલે મારે થોડી ફાઇટ આપવી પડી, અને આફ્ટર એમણે રેકોર્ડ લીધો. અને એક વખત લિમ્કા બુક ઓફ રેકોર્ડ આ રેકોર્ડ લીધો, અને પછી તો સતત પ્રવાહ ચાલુ જ છે. લગભગ અત્યાર સુધીમાં 20 થી 25 બુકોમાં નામ એનું નોમિનેટ થયું છે. લિમ્કા બુક ઓફ રેકોર્ડ, એશિયા બુક ઓફ રેકોર્ડ, ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા, એવી અનેક બુકોમાં નામ છે. કેવું અનુભવો છો તમે એઝ અ પેરેન્ટ બંને જણ? હા, અમને ખૂબ જ ગૌરવની વાત થાય છે. બેઝિકલી ગૌરવનું લાગણી અનુભવીએ અમે કે ઓમ અમારું સંતાન છે, અને અમને ક્યાંય પણ વાત કરી હોય, આઈ થિંક તમારી સાથે પણ વાત કરી તો અમારે એમ કેવું પડે કે અમે ઓમના પેરેન્ટ્સ વાત કરી, ઓમના ફાધર વાત કરી રહ્યા છો. એ ખૂબ જ લાગણી અનુભવ થાય છે કે જનરલી જે બાળકો છે એ પોતાના માતા પિતાના નામથી ઓળખાય છે, એમના કાર્યથી ઓળખાય છે, એમની કારકિર્દીથી ઓળખાય છે, પણ તમારા માટે આ ગર્વની અનુભૂતિ છે કે આ બંનેની ઓળખાણ હવે ઓમ સાથે છે. વાત કરીશ આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની. એમની સાથે જ્યારે મુલાકાત થઈ ત્યારના અનુભવ વિશે. આપણા આદરણીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે અમને લગભગ 2 વખત મુલાકાતનો સમય ચાન્સ મળ્યો છે. અમે ખૂબ જ ગૌરવશાળી છીએ, નસીબદાર છીએ કે 2 વખત ઓમના લીધે અમને મળવાનો મોકો મળ્યો છે. એક 2016માં અમને મળવાનો મોકો મળ્યો હતો, અને જે તે સમયે સાહેબે એને એપ્રિસિએશન લેટર આપી અને સન્માનિત કરેલ છે. અને બીજી વખત મોકો મળ્યો અમને ડિસેમ્બર 2024માં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એવોર્ડ વખતે. ત્યારે પણ અમે તેમની સામે સિદ્ધ નિકાસ સ્તોત્ર સંભળાવી અને એમને ખૂબ જ એમને પ્રભાવિત કર્યા હતા, કારણ કે સાહેબને પણ સિદ્ધ નિકાસ સ્તોત્ર ખૂબ જ ગમે છે. એ ગર્વની અનુભૂતિ હોય છે. તમે ક્યારેક સ્વપ્નમાં વિચાર્યું હતું કે બાળકના લીધે અમને આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત થશે, અને સાથે સાથે આપણા ભારત દેશના 2 રાષ્ટ્રપતિનો પણ ઉલ્લેખ કરીએ છીએ, એ પણ નેશનલ એવોર્ડથી ઓમ સન્માનિત છે. ત્યારે તમને કોઈ દિવસ એમ સપનામાં વિચાર આવ્યો હતો કે આ બાળકના લીધે અમારી જર્ની આટલી લાંબી ને આટલી સુંદર થશે? ઓમને નેશનલ એવોર્ડ જે મળ્યો તે માટે લગભગ હું સમજો ને છેલ્લા 4 વર્ષ એને મળ્યાને 4 વર્ષ અગાઉથી હું પ્રયત્ન કરતો રહેતો હતો. જ્યારે હું 8 વર્ષની હતી ત્યારથી હું પ્રયત્ન કરતો હતો. એ વખતે હાર્ડ કોપીસ કુરિયર કરવાની હતી, સિસ્ટમ એ પ્રમાણે કરતી હતી કે હાર્ડ કોપી દિલ્હી કુરિયર કરવી પડે અને પછી નોમિનેટ થાય. એટલે 8 વર્ષનો હતો ત્યારથી હું પ્રયત્ન કરતો હતો, પણ નામ નતું લાગતું. અને એની ઉંમર જેવી 12 વર્ષની થઈ એવું તરત નામ એનું આવી ગયું. અને જ્યારે અમે દિલ્હી ગયા હતા નેશનલ એવોર્ડ માટે, ત્યારે જે આઈએસ આઈપીએસ અધિકારીઓ જે હતા કે આ નાના બાળકને તો અંદર એલાઉડ નથી, કે 12 વર્ષથી નીચેના બાળકને અંદર એલાઉડ નથી કરવામાં આવતા એમ. પણ જ્યારે અમારી સાથે જે લાયસન્સની ઓફિસર્સ તરીકે જે બીજા આઈએસ અધિકારી હતા એમણે એમ કીધું કે નહીં, આ બાળક પોતે એવોર્ડી છે, આ બાળકને તો અંદર લઈ જવું પડશે. ત્યારે અમને ખ્યાલ આવ્યો કે 12 વર્ષથી નીચેના બાળકો માટે તો ઓલરેડી એ પ્રતિબંધ હતો ત્યારે. પણ જેવું 12મું વર્ષ બેઠું તરત એનું નામ એનું નોમિનેટ થયું, અને રામનાથ કોવિંદ સાહેબના હાથે એને નેશનલ એવોર્ડ મળ્યો. જે તે સમયે રામનાથ કોવિંદ સાહેબે એને પ્રોમિસ આપ્યું હતું સ્ટેજ ઉપર કે ભાઈ હમ જબ ભી ગુજરાત દौरे पे आएंगे आपके घर गुजरात જરૂર આएंगे करके. તો એ વખતે એમણે અમારા પ્રયત્નો પણ કર્યા. અમારે ત્યાં રોડ રસ્તા સાફ સફાઈ થઈ ગયા, ફર્સ્ટ ક્લાસ ચોખ્ખા બધું થઈ ગયું. પરંતુ એ વખતે પદ્માવત પિક્ચર ચાલતું હતું, અને પદ્માવત પિક્ચરના કારણે એનો ઓપોઝ થતો હતો, અને બહુ વિરોધ હતો. અને વિરોધના કારણે રસ્તામાં ટાયરો સળગાવવા કે રોડ બ્લોક કરવા એવી બધી પ્રોસેસ ચાલતી હતી, આંદોલન થતું હતું. તો એ આઈબીના રિપોર્ટ ક્લિયર ન મળ્યા, જેથી કારણે સાહેબનો પ્રોગ્રામ ટોટલ પોસ્ટપોન રહ્યો, એટલે કેન્સલ રાખ્યો. એટલે પછી ફરીથી ત્યાંથી એમને ફરી ફોન આવ્યો કે ભાઈ તમે એવું હોય તો અમે ગાંધીનગર રાજભવન ખાતે આવી જાઓ, આપણે રાજભવન મળી લઈએ. પરંતુ જે તે સમયે અમને અમે ઓર્થોપેડિક ઓપરેશન જે અમે અગાઉ કરાવ્યું હતું, અને એના બંને પગ વચ્ચે બેઝિકલી એક રોડ નાખેલો હતો લાંબો, અને પગ ભી શેપમાં હતા. હવે એ કન્ડિશનમાં અમે ફોટા મોકલ્યા સાહેબને કે ભાઈ આ કન્ડિશન છે, અમે આવવામાં કોઈ જ વાંધો નથી, અમે મોટી ગાડી કરીને પણ આ રીતે આવી શકીએ, કોઈ વાંધો નથી મળવા માટે.
પરંતુ કાલ સવારે જો કોઈક મીડિયાવાળાને કોઈકને ખબર પડે તો મારું તમારું વધારે ખરાબ દેખાય કે ભાઈ આ રીતે કન્ડિશન હતી અને સાહેબે આવી રીતે બાળકને બળવા બોલાવી કરી. જી એ પછી અનેક પ્રયત્નો થયા, 4-5 વખત પ્રયત્નો થયા, પણ કોઈને કોઈ કારણસર ના મળી શકાયું. પરંતુ અદ્ભુત વસ્તુ એ છે કે જ્યારે રામનાથ કોવિંદ સાહેબ પોતાની 5 વર્ષની ટર્મ પૂરી કરી છતાં પણ એમના પીએ દ્વારા અમને એક સંદેશ મોકલવામાં આવ્યો કે સાહેબ ગાંધીનગર રાજભવનની મુલાકાતે આવતીકાલે આવી રહ્યા છે, શું આપને અનુકૂળતા છે મળવાની? અને અમે એ ચાન્સ અમને ચોક્કસ મળી ગયો અને ફરી એક વખત અમે રાજભવન ગાંધીનગર સાહેબ સાથે રામનાથ કોવિંદ સાથે મળવાનું થયું. એ અમારા માટે અદ્ભુત ક્ષણ હતી કે અમને સ્પેશિયલ યાદ કરી અમને બોલાવવામાં આવે કે બીના તમે આવો મળવા માટે. એટલે રામનાથ કોવિંદ સાહેબને બીજી વખત મળ્યા. એનાથી એક બીજી વખત શું કે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એવોર્ડ વખતે ડિસેમ્બર 2024 આપણા માનનીય જે રાષ્ટ્રપતિ જે છે દ્રૌપદી મુર્મુ એમના હાથે પણ એમને એને સન્માનિત કરવામાં આવ્યું. એટલે 18 વર્ષથી નીચેના બાળકમાં આ ઓમ એક બાળક એવું છે માત્ર કે જેને બંને ટર્મના રાષ્ટ્રપતિના હાથે એને સન્માનિત કરવામાં આવે છે. અને બે વખત આપણા માનનીય વડાપ્રધાન શ્રી સાહેબ હાથે પણ એને સન્માનિત થયેલ. એટલે ખૂબ જ ગૌરવની લાગણી. આજે મારા માટે સન્માનની વાત છે કે હું આપની સાથે પોડકાસ્ટ કરી રહી છું. ખરેખર જિગ્નેશભાઈ વાત કરી આના સ્ટેજ પરફોર્મન્સની કે 1000 થી પણ વધારે ઓમે સ્ટેજ પરફોર્મન્સ આપ્યા છે. એ કોઈ એવો ખાસ સ્ટેજ પરફોર્મન્સ જે તમારા દિલને સ્પર્શી ગયો હોય, તમારા માટે બહુ યાદગાર હોય? અમે ઘણા બધા સ્ટેજ પરફોર્મન્સ કર્યા. એમાં મિનિમમ ક્રાઉડ 50 થી લઈ 50,000 સુધીના ક્રાઉડ હોય છે. એમાં અમારા માટે ત્યારે એક કલાકાર માટે એક આર્ટિસ્ટ માટે ગૌરવની લાગણી એ હોય છે કે લોકો તાળીઓ પાડીને વધાવી તો લે, અને તાળીની સાથે સાથે જ્યારે સ્ટેન્ડિંગ ઓવેશન મળતું હોય છે ત્યારે ખૂબ જ ગૌરવની લાગણી હોય. એ જે સ્ટેજ શો અમે ક્યારે નથી ભૂલી શકતા. ભાઈ વાત કરું તો ભૂતકાળમાં એવા 2-3 સ્ટેજ શો થઈ ગયા કે એને તાળીઓની સાથે સ્ટેન્ડિંગ ઓવેશન્સ મળ્યું. રિસન્ટલી એમણે વાત કરી કે બ્રહ્માકુમારી સમય આબુમાં હતા ત્યારે શિવાની મેમ છે દીદી એમની પ્રેઝન્સમાં એમણે પરફોર્મ કર્યું અને એમને સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યું. ભૂતકાળમાં જ્યારે એક હતા આપણા ગુજરાત યુનિવર્સિટીમાં એક પ્રોગ્રામ હતો ત્યારે એન્કર તરફથી એમ કહેવામાં આવ્યું કે ભાઈ આપના ઓડિયન્સમાંથી જેને કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય ગીતાના અધ્યાયમાંથી ત્યાં બાળકને કોઈ પૂછી શકે છે કરીને સામે કહેશે. પણ ઓડિયન્સને પોતાને જ ખ્યાલ હતો કે કયો શ્લોક પૂછી શકીએ, કયો શ્લોક ન પૂછી શકીએ. પછી ગુજરાત સમાચારના જે આપણા આર્ટિસ્ટ છે કભી કભી જે આર્ટિકલ્સ આવે છે દેવેન્દ્ર પટેલ સાહેબ, એમણે એક શ્લોક સ્ટાર્ટ કર્યો અને જેવું શ્લોકની 1-2 શબ્દો બોલ્યા ત્યાં જ અમે તરત જ આગળ પકડી ક્લિક કરી લીધું. અને એ જે મોમેન્ટ્સ હતી એના લીધે આખું સ્ટેડિયમ ઓટોમેટિકલી ઉભો થઈને તાળીઓથી બતાવી લીધું. ધેટ્સ ગ્રેટ. કેટલો આમ આનંદના ક્ષણો હોય છે એ વખતે કે એક ચેલેન્જ હોય થાય છે કે ચેલેન્જ તો નહીં કહીશ પણ કે સ્ટેજ પરફોર્મન્સ પરથી ઓડિયન્સ પણ મંત્રમુગ્ધ થઈ જતા હશે જ્યારે ઓમને સાંભળતા હશે. ઓડિયન્સ જે એન્કર પણ એમ જ કહેતા હતા કે ભાઈ આ એક પરીક્ષા નથી પણ આપણે મોટિવેશન માટે નહીં, કે એના માતા પિતા છે કે બાળકને છે કે એને પોતાને મોટિવેશન પડે કે ભાઈ ના અમે પણ કંઈક કરી રહ્યા છીએ એચિવમેન્ટ છે અમારા માટે. બિલકુલ સાચી વાત છે. ઓમ સ્ટેજ પરફોર્મન્સ માટે કોઈ પૈસા નથી લેતા. આ શ્રેષ્ઠ સંકલ્પ તમે કઈ રીતે લીધો? અમારું બેઝિકલી દ્રઢ પડે એવું માનવું છે કે અમને જે સંસ્કૃતના જે શ્લોકો જે આવડે છે એ કમ્પ્લીટલી માં સરસ્વતી માતાની કૃપા છે, અદ્ભુત કૃપા છે. અને માં સરસ્વતીની કૃપા વગર આ વસ્તુ શક્યતા બને જ નહીં. અને બીજું સાથે સાથે માનવું છે કે જો અમે પૈસા લેવાનું ચાલુ કરીએ તો એ માં સરસ્વતીની કૃપાને અમે લક્ષ્મીજીમાં પરિવર્તિત કરીએ, એવું મારું માનવું છે. કદાચ હું ખોટો પણ હોઈ શકું. અને કદાચ માં સરસ્વતીની કૃપા અમારે ક્યારેય નથી કરવી, સતત વયા જ કરે અને એના આશીર્વાદ ઉપર રહ્યા કરે અને એમાં પણ વધારો થાય એવી મારી દ્રઢ ઈચ્છા છે. હા, માં લક્ષ્મીજીની અમે 100% જરૂર છે, કારણ કે એના વગર તો ચાલે જ નહીં. પણ જે છે એનાથી અમને ખૂબ જ સંતોષ છે. એમાં વધશે નહીં તો ચાલશે, પણ માં લક્ષ્મી એમાં ઘટાડો ના, સ્થિર લક્ષ્મી રહેજો. ખૂબ સુંદર વિચારધારા છે જિગ્નેશભાઈ તમારી ને વર્ષાબેનની. ખરેખર ઓમ ઉપનિષદ છે, સંપૂર્ણ દુર્ગા સપ્તશતી છે અને ભગવદ ગીતા છે. આ આટલું બધું કઈ રીતે યાદ રાખી શકે? અમને તો સાચું એટલું જ કહીશું કે આ ગોડ ગિફ્ટ ટેલેન્ટ જ છે. બીજું એનાથી આગળ વધારે કઈ જ નહીં કહી શકીએ. હા, એને માત્ર ને માત્ર આ વસ્તુમાં જ રસ છે, આધ્યાત્મિકમાં જ રસ છે. એને ક્યારેય કોઈ ગરબામાં, કોઈ મૂવીમાં કે કોઈ કાર્ટૂન્સમાં ક્યારેય કોઈ રસ નથી લીધો. અને જવું હોય તો માત્ર મંદિરોમાં જ જાય છે અને સાંભળે છે. અને સતત જયારે ઉઠે સવારે કે ત્યારે ડીપ સ્લીપમાં જાય રાત્રે મોડી રાત સુધી, ત્યારે અમારા ઘરમાં 24 કલાક આ જ વસ્તુ વાગતી હોય. એટલે આધ્યાત્મિક વાતાવરણ જેવું તમને લાગે કે જે કેવું મંદિરમાં તમે આવી રહ્યા છો તો પોઝિટિવ વાઇબ્સ જેવું લાગ્યા જ કરે. અને સતત આ વસ્તુ સાંભળતો જ રહેતો હોય અને એને આમાં જ ઇન્ટરેસ્ટ છે.
અને 4-5 વખત સાંભળી જાય તો ઓટોમેટિક એને વસ્તુ આખું યાદ રહી જતી હોય છે. અયોધ્યા રામ મંદિર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલ હતો ત્યારે એના પૂર્વે પણ ઓમે સ્ટેજ પરફોર્મન્સ કર્યો. આ વિશે થોડું જણાવશો? અયોધ્યા રામ મંદિર દરમિયાન અમને અયોધ્યા જે રામ મિશન ખરું શ્રી રામ ભદ્રાચાર્યજી તેમના તરફથી અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અમે ત્યાં રામ રક્ષા સ્તોત્રનું પઠન એમની સમક્ષ કરેલું હતું. એ ખૂબ જ ગૌરવની લાગણી હતી, કારણ કે જે તે સમયે ગુજરાતમાંથી માત્ર ને માત્ર આ એક જ વ્યક્તિ કદાચ હશે ઓમ, અને દિવ્યાંગોમાં તો એક જ હતો 100%, કે જેને ઓલરેડી આમંત્રણ હતું રામ મંદિર અયોધ્યા વખતે પ્રાણ પ્રતિષ્ઠા વખતે, અને ખૂબ જ લાગણી અનુભવી હતી કે જેને કહેવાય શબ્દોમાં વર્ણન કરવું અશક્ય છે. હા, સાચી વાત છે. ગુજરાતના સીએમ હોય કે ગવર્નર હોય કે પછી હોમ મિનિસ્ટર, આવા પ્રતિભાશાળી અને મહાઅનુભાવોની જ્યારે તમને પ્રતિક્રિયા મળે છે ત્યારે તમને લાગે છે કે એઝ એ ફાધર, એઝ એ પેરેન્ટ, હવે મારી જવાબદારી વધી ગઈ છે? ચોક્કસ. લગભગ આપણે એક વાત કરીએ કે ભારતના પ્રથમ નાગરિક બંને રાષ્ટ્રપતિ સાથે સન્માનિત થયેલ છે, આપણા માનનીય વડાપ્રધાનશ્રી સાથે સન્માનિત થયેલ છે, આપણા ગુજરાતના ગવર્નર સાહેબ ખરા આચાર્ય શ્રી દેવદત્તજી એમના સાથે પણ સન્માનિત થયેલ છે, આપણા સીએમ સાહેબ કહીએ કે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તો એમને તો લગભગ 5 વખત મળવાનું થાય છે અને પર્સનલી અમને ઓળખે છે. જ્યારે પણ અમને મળીએ ત્યારે એ ચોક્કસ એમ કહેતા કે ઓહો અંબાઈ, તમે તો દિવસે તમારો આપણો વટ પડતો જાય છે કરીને. એટલે જે સાંભળ્યું વાક્યો તારા, અને ચોક્કસ સાહેબ શ્રી એટલા મૃદુ અને મક્કમ છે કે એમણે ઘણી વખત અમને કીધું કે આપને કઈ કામકાજ અમારા લાયક હોય તો ચોક્કસ જણાવજો કરીને. એટલે એકદમ પર્સનલી જેને કહેતા હોય એ ઓળખતા હોય છે. અને જ્યારે પણ મળીએ ત્યારે એમ કહે કે મેં સાહેબ તમને આપણે ભૂતકાળમાં પણ કીધું છે કે કોઈ પણ કામકાજ હોય તો આપ શ્રી અમને ચોક્કસ જણાવજો કરીને. ખૂબ સરસ. અને ઓમની પ્રતિભા જે છે એ તમને એવું લાગે છે કે સમાજમાં કંઈક બદલાવ લાવી રહી છે? હા, ચોક્કસ. અત્યાર સુધી અમે જે 1000 થી વધુ સ્ટેજો પરફોર્મ કરેલા છે નાના મોટા, તો અમે ઘણા બધા એનજીઓમાં જઈએ છીએ, ઘણી બધી સ્કૂલોમાં જઈએ છીએ, ઘણી બધી આધ્યાત્મિક પ્રોગ્રામોમાં જઈએ છીએ. તો નાના મોટા લગભગ આ સ્ટેજો કરવાથી અમે અત્યાર સુધી 25 લાખથી વધુ લોકો સાથે અમે પરફોર્મ કરાવડાવ્યું છે, અને એ લોકોને અમે મોટિવેટ કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે એક રેકોર્ડ બેઝિકલી કહી શકાય કે 25 લાખ વ્યક્તિઓની સામે એને પરફોર્મ કરી અને એને મોટિવેશન કરવાનું એક ચેલેન્જ જોબ લીધેલી છે. પણ હજુ દિવસે એમાં વધારો થશે. જે દિવ્યાંગ માતા પિતા છે જેમને ખરેખર બાળકોની સેવામાં ઘણી બધી મુશ્કેલીઓનો અને ઘણા બધા પડકારોનો સામનો કરવો પડતો જ હશે, આવા દિવ્યાંગ માતા પિતાને આપ દિવ્યાંગ બાળકોના માતા પિતા સૌથી પહેલા તો સ્વીકારવું અગત્યનું છે. માતા પિતાએ સ્વીકારવું અને ત્યારબાદ તેમના ફેમિલીએ સ્વીકારવું, પરિવારજન જો સ્વીકારે તો જ વસ્તુને આગળ લઈ જશે. અને હા, દરેક દિવ્યાંગ બાળકમાં કે દરેક વ્યક્તિમાં કોઈ ટેલેન્ટ હોય, આપણે જે કહીએ કે કોઈના કોઈ વ્યક્તિ છુપાયેલો હોય, પણ છુપાયેલી વસ્તુ જે ટેલેન્ટને શોધવી એ ઘાસના પૂળાની ટ્રકમાંથી સોય શોધવા બરાબર ખૂબ જ અઘરું કાર્ય છે. ખૂબ જ અઘરું કાર્ય છે. એટલે માતા પિતાઓએ નિરાશ ન થવું, અને હા, જે પરિસ્થિતિમાં છે તેમાં રહેવું. ચોક્કસ આ પ્રકારના બાળકોના માતા પિતાના મગજમાં એક વિચાર સતત ચાલતો રહેતો હોય છે કે જ્યારે માતા પિતાની હયાતી ન હોય ત્યારે આ બાળકોનું કોણ, એક બિગ ક્વેશ્ચન માર્ક છે. પરંતુ અત્યારથી ચિંતા કરી, અત્યારથી આપણી તબિયત ખરાબ કરી, અને જો અત્યારથી જ આપણે સેવા નહીં કરી શકીએ, આપણે એની સેવા કરવા માટે આપણી તબિયત સાચવવી ખૂબ જ જરૂરી. મારું દ્રઢપણે માનવું. તમે જે વાત કહો છો ને કે મેઇન વાત છે એક્સેપ્ટન્સ. જ્યારે એક્સેપ્ટન્સ મેન્ટલી આપણે એક્સેપ્ટ કરી લઈએ છીએ, એના પછીની સફર હું એમ તો નહીં કહીશ કે સરળ બની જતી હોય છે, પણ હા, ક્યાંક ને ક્યાંક કુદરત પછી આપણને એ રસ્તા એ આપણી દિશાઓ ખોલતા જાય છે. અને એક પ્રકારનો જ્યારે વાલીઓ આપણા બાળકોના દિવ્યાંગ બાળકોના જે માતા પિતા છે એ બીજા જે સામાન્ય બાળકોને જોતા હોય છે સમાજની અંદર હસતા રમતા ભણતા, ત્યારે ક્યાંક ને ક્યાંક એમને એક પ્રશ્ન જરૂર પેદા થતો હોય છે, ઉત્પન્ન થતો હોય છે કે અમારી સાથે જ કેમ, કે અમને જ કેમ એવું બાળક કે એવું સંતાન અમારા ઘરમાં આવ્યું. એ વિશે તમે શું કહેશો? ચોક્કસ. એક સિક્કાની બે બાજુ છે. મારું મંતવ્ય એવું છે, મારું પર્સનલી મંતવ્ય એવું છે કે આપણા ઘરમાં જ કેમ, તો કદાચ મારું માનવું છે કે એ જીવ એ સૌથી પહેલા તો નક્કી કર્યું છે કે મારે આ ઘરમાં અવતરવું છે, એવું ગરુડ પુરાણમાં લોકો કહે છે. આઈ ડોન્ટ એટલો જાણકાર નથી. અને બીજી વસ્તુ એ કે ભગવાન નક્કી કરે છે કે આ બાળક કે આ વ્યક્તિને
આ માતા પિતા જ વધુ સારી રીતે સાચવી શકશે એટલો ભગવાનને પણ વિશ્વાસ છે. જી નોર્મલ કેસમાં આપણે જે કહેતા હોઈએ છીએ કે બેઝિકલી કે ભાઈ સારું પ્રોડક્શન થાય એને તો દરેક જણ લઈ જાય. ડિફેક્ટ હોય, કોઈ તકલીફ હોય તો એને અમુક લોકો જ સાચવી શકે, અમુક લોકો જ વ્યક્તિ સંભાળી શકે. પણ બેઝિકલી અમારા માટે તો ખરેખર ગૌરવની લાગણી છે કે ભગવાને અમને સિલેક્ટ કર્યા છે કે અમે આ બાળકને સારી રીતે ઉછેર કરી શકીશું. અને જ્યાં સુધી શક્ય છે શારીરિક, માનસિક અને આર્થિક ત્યાં સુધી તો અમે તો કરીએ જ છીએ, પણ સાથે સાથે અમે આ પ્રકારના દિવ્યાંગ બાળકો અને એના માતા પિતા માટે અમે ક્લબ પણ ચલાવી રહ્યા છે કે ખાસ કરીને પેરેન્ટ્સ છે એમની જે માનસિક સ્થિતિ દિવસે દિવસે ડાઉન થતી જાય તે દર મહિને એક ગેટ ટુગેધરનો પ્રોગ્રામ રાખીએ અને એ લોકોની જે છે બેટરી રિચાર્જ કરવા માટે કે મોટિવેશન સ્કૂલનો કોઈ પ્રોગ્રામ રાખતા હોય છે કે જેથી કરીને એમના માતા પિતાને પોતે લાગે ના આપી વસ્તુ બરોબર છે કે બાળકોની સેવા કરવી જરૂરી છે. તમે જે પ્રોગ્રામની વાત કરી, જે સેશન્સ કન્ડક્ટ કરો છો, એ કઈ રીતે કરો છો? એટલે વીકલી હોય છે કે મંથલી હોય છે? લગભગ મહિનામાં એકાદ વખત પ્રોગ્રામ રાખીએ છીએ. કોઈ પણ અમે મોટિવેશનલ સ્પીકર્સને બોલાવીએ એમાં, અથવા તો કોઈ પણ એન્જોયમેન્ટ, બાળકોને એન્જોયમેન્ટ થતું હોય, કરાઓકે પ્રોગ્રામ્સ હોય, ગરબા હોય કે ડાન્સ હોય, કોઈ મિમિક્રીઝ હોય કે ભાઈ કોઈ જોકર્સને બોલાવે, મેજિશિયન્સ હોય કે એક્સવાય કોઈ મોટિવેશનલ સ્પીકર્સ જેમ અગાઉ કીધું, કોકને બોલાવીએ અને બધા ભેગા થાય. કારણ કે આ પ્રકારના બાળકોને લઈને જવું સમાજની અંદર એવું બીજા માતા પિતા એવું સમજે છે કે ભાઈ લોકો અમને ધ્રુણાની દ્રષ્ટિથી જુએ છે, લોકો સ્વીકારતા નથી. જો આજની તારીખમાં ભલે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે દિવ્યાંગ શબ્દ આપણને આપ્યો છે દિવ્યાંગ બાળકો માટે, દિવ્યાંગ વ્યક્તિઓ માટે, પણ સમાજ હજુ એટલું બધું સ્વીકારતી નથી. સમાજ હજુ એક અલગ દ્રષ્ટિથી કોણ એક અમુક વર્ગનો કોણ અલગ જ શીખવાનો છે, એ અલગ દ્રષ્ટિથી જ જુએ છે કે જે એમના કદાચ કાકા કાકી, ફોઈ ફુવા, માસા, એ લોકો હજુ પણ આજની તારીખમાં એ પરિવારને અલગ જ રાખવા માંગે છે. એટલે અમે શું કરીએ, એક પરિવાર દિવ્યાંગ બાળકો અને એમના માતા પિતાનો એક પરિવાર થઈને સાથે અમે ક્યાંક સાથે પિકનિક કરીએ છીએ, સાથે અમે ટ્રાવેલિંગ પણ કરીએ છીએ, અમે સાથે ગેટ ટુગેધર પણ કરીએ છીએ અને એકદમ ખુલ્લા હળવા મનથી બધા એક લોકો સાથે બધા ભેગા થતા આવીએ. સાચી વાત છે. તમે જે સમાજની પણ વાત કરી ને કે સમાજમાં બદલાવ તો આવ્યો છે, પણ ખરેખર આ બાળકો પ્રત્યે દયાભાવ નહીં જોઈએ. આ લોકોને આપણે એમની હિંમત બનીએ અને એમને પ્રોત્સાહિત કરીએ. આ બે વસ્તુઓ ખાસ મહત્વપૂર્ણ છે. દયાભાવ નહીં જોઈએ, સાથ જોઈએ, સહકાર જોઈએ. અમે કોઈ આપણે આર્થિક અપેક્ષાઓ નથી રાખવા માંગતા, પણ સાથ આપો, ખાલી સહકાર તો આપશો, બીજું કશું નહીં. એટલી કોઈ વ્યક્તિને ડિમોરલાઇઝ ના કરશો. એમની શક્તિ બનીએ, એમની તાકાત બનીએ, એમને સાથ આપીએ, એમને સહકાર આપીએ. વાત કરી જિગ્નેશના ડેલી રૂટીનની, એ કેવી રીતે હોય છે? સોરી, ડેલી રૂટીન લાઈફ. ઓમની રૂટીન લાઈફમાં એ વધારે તો એની માતા જ કહી શકશે, કારણ કે હું તો સવારથી નીકળી જતો હોઉં છું. સવારે ઉઠે એટલે તરત જ અમારે એને સૌથી પહેલો કોઈને કોઈ વખતે થાય કે સુંદરકાંડ સાંભળવું છે, કોઈ શકરાદેશ સ્તુતિ સાંભળવી છે, કેરામાની ચોપાઈ સાંભળવી છે, એના મોઢામાંથી જે પણ નીકળે અમે સૌથી સંભળાવી દઈએ. એટલે ખુશ, જેની વાતો સાંભળીએ પોતે પણ ખુશ થવા લાગ્યું કે મારી વાત આવી ગઈ. તો કહેવાનો મતલબ કે તરત જ એકદમ તો ખુશ થઈ જાય. એને જે ગમતું અમે સંભળાવીએ છીએ અને ક્યારે મેં લગભગ ના નથી પડતા. હા, પછી એને નવી વસ્તુ એને એડ ઓન કરતા જઈએ કે ભાઈ લાઈક કે કોઈ પણ ઉપનિષદ છે, કોઈ યજુર્વેદ છે, કે ટાઈપની નવી કોઈ વસ્તુ નવી એડ ઓન કરી લિસ્ટની અંદર એડ કરાવી હોય તો એ પ્રમાણે કરાવીએ. હા, અથવા તો કોઈ પણ એને જગ્યાએ પરફોર્મ કરાવવું હોય, સ્ટેજ પરફોર્મન્સ હોય, તો એની મમ્મી શું કરે કે ભાઈને વારંવાર એ વસ્તુની પ્રેક્ટિસ કરાવડે. કારણ કે એઝ એ બિંગ એ સીપી ચાઇલ્ડ પોતે એના પ્રોનાઉન્સિસ તમારા મારા જેટલા એકદમ ક્લિયર ન હોય. જયારે પણ સ્ટેજ પરફોર્મન્સ હોય છે તો એની મમ્મી થોડી પ્રોનાઉન્સિસ માટે ક્લેરિફિકેશન માટે એની પ્રેક્ટિસ કરાવતી હોય. અને સાથે સાથે એ સ્ટેજ શો દરમિયાન અમે ઝેરોક્સ આપતા આવીએ છીએ કે જે ઝેરોક્સના કારણે સામે ઓડિયન્સને ખબર પડે કે ના ભાઈ આ વસ્તુ આ લાઈન ચાલી રહી છે. છેલ્લો પ્રશ્ન કે ઓમનું સ્વપ્ન શું છે અને તમે એઝ એ માતા પિતા ઓમને હજી ક્યાં સુધી પહોંચાડવા માંગો છો? ઓમના પોતાના સ્વપ્નમાં તો કોઈ સ્વપ્ન નથી હોતું બેઝિકલી. હા, એને મંદિરોમાં રસ છે. અમે ભવિષ્યમાં ચોક્કસ મંદિરો લઈ જઈશું. એને અમે કદાચ જાણી નવેલા છે. એને સનાતન ધર્મના ચારધામ કહેવાય એ ચારધામના દર્શન કરાવેલ છે. એને ઉત્તરાખંડના જે ચારધામ છે, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમનોત્રી, ત્યાં પણ અમે લઈ ગયેલા છે. એને પ્રયાગરાજમાં જે શાહી કુંભ દરમિયાન એને શાહી સ્નાન પણ અમે કરાવેલું છે. અનેક મંદિરોમાં આગળ ભવિષ્યમાં પણ લઈ જઈશું અમે. હા, અમારા વાત કરીએ કે એને અમારું સ્વપ્ન એ છે કે એને ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નામ એનું નોમિનેટ નથી થતું. એનું કારણ માત્ર એ છે કે એ લોકો સૌથી પહેલો તો ધર્મ, હિન્દુ ધર્મ, અને બીજી વસ્તુ ભાષા, બેને એ લોકો એલાઉડ એટલે નથી કરતા કે બીજા કોઈ ધર્મ લોકોને આ વસ્તુ ના આવડે. અને સંસ્કૃત ભાષા ભાઈ સાઉથ કોરિયા હોય કે સાઉથ ઇન્ડિયન્સ હોય, બેઝિકલી
એ લોકોને ના આવડે કે ફોરેનર્સના એટલા માટે એ લોકો ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ લેવા નથી માંગતા. પણ હા, ચોક્કસ અમારું સ્વપ્ન એ છે કે એમાં પણ નામ આવે. અત્યાર સુધી એને જે બે રાષ્ટ્રપતિના બંને ટર્મના રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ લીધો છે, તો ભવિષ્યમાં ત્રીજા ટર્મના જે રાષ્ટ્રપતિ આવે અને એના હાથે પણ એને એવોર્ડ મળે એવી અમારી ચોક્કસ ઈચ્છા કરી. ખૂબ સરસ. તમારા જે સપનાઓ છે, જે મનોકામનાઓ છે, એ ટૂંક સમયમાં જ પરિપૂર્ણ થાય એવી શુભેચ્છા છે અમારા તરફથી. અને હું છેલ્લે એક રિક્વેસ્ટ કરીશ કે ઓમ અમારા દર્શકોને, અમારા મિત્રોને કંઈ સંભળાવે. શું સંભળાય મપ્પામાં કહેતા હોય? સૂર્યકોટી લોકવ દેવી નર્મુદ્વેનેવ સર્વ કાર્યેષુ સર્વદા યા પુલ્લેન્દે કૃતચતુચારકારકટવલા યા તો પ્રવત્તા વૃત્તા યા વીરાવરદંડવંદિતકરા યા તે તપોદ્ભાસના યા બ્રહ્મસુતચૌકર પ્રભૃતિભિ તેને વૈ તદા વલ્લિતા સામૌ પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાયાપક યદા યદા હિ સર્વસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ સર્વસ્ય તદાત્માनं સૃજામ્યહં પરિત્રાણાય સાધૂનાં વિનાશાય મૃત્યુભયં ધર્મસંસ્થાપનાર્થાય સંભયામિ યુગે યુગે સર્વધર્મ પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ અકસ્માત સપાપેભ્યઃ મોક્ષ વિદ્યાપિપાસુઃ. થેન્ક યુ ઓમભાઈ, થેન્ક યુ. તમે તો મોટા મોટા સંસ્કૃતના વિદ્વાનોને પણ માત આપ્યો. થેન્ક યુ. વડલાબેન, જીતેશભાઈ, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. આ પ્લેટફોર્મથી જોડાયા અને એક તમે બંને જણ સમાજ માટે પ્રેરણા છો, દિવ્યાંગ માતા પિતા માટે એક આદર્શ મૂળ છો અને કેટલાના માર્ગદર્શક છો. એકવાર ફરીથી દિલથી તમારી અદ્ભુત સેવાને, તમારા વિશ્વાસને હું નમન કરું છું, વંદન કરું છું. ખરેખર થેન્ક યુ વેરી મચ. મિત્રો, આજના એપિસોડથી એક વાત તો સ્પષ્ટ થઈ કે ઓમ માત્ર બાળક નથી, પણ ભગવાનનો એક દિવ્ય ચમત્કાર છે. અને એક સુંદર સંદેશ એ મળે છે કે જ્યારે પરમાત્માની અસીમ કૃપા થાય છે ત્યારે દિવ્યાંગતા પણ દરેક પ્રતિભામાં પરિવર્તિત થઈ જાય છે. 5,000થી પણ વધારે શ્લોકો કંઠસ્થ થવા, 1,000થી પણ વધારે સ્ટેજ પરફોર્મન્સ આપવા, બબે રાષ્ટ્રપતિ અને આપણા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદીજીના માન, એ બધી વાત આપણને બતાવે છે, સાબિત કરે છે કે સીમાઓ શરીરમાં હોય છે, આત્મામાં નહીં. વર્ષાબેનની અદ્ભુત સેવા અને જિગ્નેશભાઈનો અતૂટ વિશ્વાસ આપણા માટે અને સમાજ માટે એક પ્રેરણા છે. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, એક નવી પ્રેરણા સાથે, એક નવી વાર્તા સાથે. ટિલ ધેન, અને આ તમને એપિસોડ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ચોક્કસ.